ગુજરાતમાં 3 દિવસથી કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો છે ત્યારે આજે જૂનાગઢમાં ફરી ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે। મિની વાવાઝોડા સમાન પવન ફૂંકાતા દુકાન બહાર રાખવામાં આવેલા હોર્ડિંગ્સ ઉડ્યા હતા, સાથે જ ધૂળની ડમરીઓ પણ ઉડતા સ્થાનિકો સુરક્ષિત સ્થળો તરફ દોડતા નજરે પડ્યા હતા। તો આ તરફ જૂનાગઢ જિલ્લાના વંથલી, ભેંસાણ, વિસાવદર, બેલખા સહિતના ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો છે। બેલખા ગામમાં પણ ધોધમાર વરસાદ અને ભારે પવનને પગલે કેટલાક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની છે। મહત્વનું છે કે ભારે વરસાદ વરસતા તલ, બાજરો, જુવાર તથા કેરી સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું। ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે ગુજરાતમાં ભર ઉનાળે મેઘરાજા ચોમાસાની માફક તોફાની બેટિંગ કરી રહ્યા છે।